હેલો વિદ્યાર્થી મિત્રો, હું દીપક વિરેલા પરિશ્રમ સ્કૂલ તરફથી આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે છેલ્લે પહેલા ચેપ્ટરના જે ટૂંકા દાખલાઓ છે એનો પહેલી રીતનો દાખલો ગણ્યો તો ઉપાડ પર વ્યાજનો. આજે રીત નંબર 2 કમિશનની રીત છે, જેમાં 2 પ્રકારના દાખલાઓ પૂછાય છે. એમાં જે તમારી ટેક્સ્ટબુકમાં બીજો જે દાખલો છે અમૃતા અને દિવ્યાવાળો, એમાં પેઢીનો નફો આપેલો હશે, અને ત્રીજો જે દાખલો છે એમાંય કમિશનની જ ગણતરી છે, પણ એમાં ભાગીદારના ભાગનો નફો આપ્યો છે. એટલે આજે આપણે જે પહેલી રીત છે પેઢીના નફા ઉપરથી ગણવાની છે કમિશન. તો તમને પેઢીનો જે નફો આપ્યો છે એના ઉપરથી કમિશનની ગણતરી કઈ રીતે કરશું, આજે આપણે એની ગણતરી કરીએ છીએ. તો હું પહેલાં રકમ વાંચું છું, તમે તમારી ટેક્સ્ટબુકમાં અથવા અહીંયા બોર્ડ ઉપરથી પણ તમે લોકો વાંચી શકો છો. અમૃતા અને દિવ્યા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે, એટલે 2 ભાગીદારો છે ભાગીદારી પેઢીમાં. તેઓની મૂડીનું પ્રમાણ 3:2 છે. મિત્રો, આમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરે છે. કયું પ્રમાણ આપ્યું છે? મૂડીનું. નફા નુકસાનનું પ્રમાણ આપ્યું નથી, અને નફા નુકસાનનું પ્રમાણ ન આપ્યું હોય એટલે ભાગીદારો વચ્ચે નફો કે નુકસાન સરખા ભાગે વહેંચાય. તો આમાં મૂડીનું પ્રમાણ આપ્યું છે, નફા નુકસાનનું પ્રમાણ આપ્યું નથી, અને નફો વેચવાનો થશે ત્યારે આપણે સરખા હિસ્સે નફો વેચશું. ચાલો વાંચું છું આગળ. અમૃતાને તેનું કમિશન આપ્યા બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર 8% લેખે કમિશન આપવાનું છે. એટલે એનો મતલબ એવો થયો કે આપણે ભાગીદારને કમિશન આપવાનું છે. કોને કમિશન આપવાનું છે? ભાગીદારને. શું કામે? તો કે અમૃતા શું છે? ભાગીદાર. અને કમિશન એ કોને આપવાનું છે? આપણે અમૃતાને 8% કમિશન આપવાનું છે. કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા ઉપર. જો વર્ષના અંતે પેઢીનો નફો 96,876 હોય, ચાલો કેનો નફો આપ્યો છે? પેઢીનો. કમિશનની રીત શું આપેલું હોય? પેઢીનો નફો. હવે પેઢીનો નફો આપેલો હોય ત્યારે આપણે પહેલાં કમિશન ગણતરી કરવા માટે એનું સૂત્ર હું લખું છું. પહેલાં આપણે કમિશનની ગણતરી કરશું. પરંતુ જો આપણે દાખલામાં પૂછ્યું છે શું? અમૃતાને કુલ કેટલી રકમ મળશે? જો અમૃતા ભાગીદાર છે અને પેઢીને નફો થયો છે તો નફામાંથી ભાગે મળશે, અને બીજું અમૃતાને શું મળે છે? કમિશન. એટલે આપણે 2 ગણતરી કરવી પડશે. પહેલાં આપણે કેટલું અમૃતાને કમિશન મળશે એની ગણતરી કરશું, અને પછી જે નફો વધે છે ભાગીદારો વચ્ચે વેચી, એટલે કે અમૃતાના ભાગનો નફો ગણી અને પછી આપણે અમૃતાને મળેલ કમિશન અને અમૃતાને મળેલ નફો એ બંનેનો સરવાળો કરશું. તો પહેલાં આપણે શેની ગણતરી કરશું? અમૃતાના કમિશનની. અહીંયા જોજો, અમૃતાનું કમિશન બરાબર જ્યારે પેઢીનો નફો આપ્યો હોય ત્યારે પેઢીનો નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 પ્લસ કમિશન. ક્યારે? પેઢીનો નફો આપેલો હોય ત્યારે. હવે આપણે પેઢીનો નફો આપેલો છે 96,876, એને ગુણ્યા કમિશનનો દર કેટલા ટકા હતો? 8, છેદમાં 100 પ્લસ કમિશન કેટલું હતું? 8. આપણે આનો ગુણાકાર ભાગાકાર કરશું. કઈ રીતે કરશો મિત્રો? તો કે આ બંનેનો પહેલાં ગુણાકાર કરશો અને આનો સરવાળો કરી એટલે છેદમાં 108 આવશે. તો આપણે એ બંનેનો ગુણાકાર કરી અને ભાગ્યા 108 કરશું એટલે આપણે જવાબ મળશે 7176. આપણે કેલ્ક્યુલેટરમાં એની ગણતરી કરશું. 96,876 ગુણ્યા 8 ભાગ્યા 108 ભાગ્યા 100 ને પ્લસ 8 એમ ન કરતા 96,876 ગુણ્યા 8 ભાગ્યા 108 એટલે શું જવાબ મળશે આપને? 176. ચાલો આપને અમૃતાનું કમિશન મળી ગયું.
હવે આપણે પેઢીનો નફો જે આપ્યો તો 96,876 એ કમિશન સહિતનો હતો. હવે આપણે કમિશન બાદનો નફો ભાગીદારો વચ્ચે વેચે. ભાગીદારો વચ્ચે નફો કયો વેચાય? વેચણી પાત્ર નફો. વેચણી પાત્ર એટલે કમિશન બાદ કર્યા પછીનો નફો. કયો નફો? કમિશન બાદ કર્યા પછીનો. અથવા તમે એને કહી શકો છો વેચણી પાત્ર નફો. કયો નફો કહી શકો છો? વેચણી પાત્ર નફો. તો વેચણી પાત્ર નફો ગોતવો હોય આપણે તો વેચણી પાત્ર નફો બરાબર પેઢીનો જે નફો આપ્યો તો એ માઇનસ કમિશન. કારણ કે આ નફામાં તો કમિશન એ ભેગું હતું ને. હવે આપણે તો વેચણી પાત્ર અથવા કમિશન બાદ કર્યા પછીનો નફો જોતો હોય તો નફામાંથી કમિશન બાદ કરી દે એટલે કમિશન બાદનો નફો મળી જશે, જેને આપણે શું કહી શકીએ? વેચણી પાત્ર નફો. પેઢીનો નફો કેટલો હતો? 96,876 માઇનસ કમિશન કેટલું આવ્યું હતું? 71,76. તમે આની બાદ બાકી કરશો એટલે તમને મળશે 89,700. કેટલા મળશે? 89,700. એટલે તમે શું કહેશો? વહેંચણી પાત્ર નફો અથવા કમિશન બાદનો નફો. હવે આપણે વેચણી પાત્ર નફો મળી ગયો છે. હવે તો આપણે ભાગીદારો વચ્ચે વેચવાનો હોય. ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં વેચાય. કયા પ્રમાણમાં વેચાય? નફા નુકસાનના. વિદ્યાર્થી મિત્રો, આપણે વેચણી પાત્ર નફો મળી ગયો છે. આપણે દાખલામાં મૂડીનું પ્રમાણ આપ્યું છે, નફા નુકસાનનું પ્રમાણ કાંઈ આપ્યું નથી. એનો મતલબ એવો થાય કે ભાગીદારો સરખા હિસ્સે એટલે 1:1ના પ્રમાણમાં નફો વેચતા હોય તો 1:1ના પ્રમાણમાં વેચતા હોય તો 1/2 1/2 એટલે બેને અડધો અડધો નફો મળતો હોય. આપણે કોનો નફો ગોતવાનો છે? અમૃતાનો. ચાલો, તો અમૃતાના ભાગનો નફો બરાબર વહેંચણી પાત્ર નફો ગુણ્યા નફા નુકસાનનું પ્રમાણ. ચાલો, વહેંચણી પાત્ર નફો અથવા કમિશન બાદનો નફો કેટલો મળ્યો તો આપણે? 89,700. એને ગુણ્યા અમૃતાના ભાગનો છે તો અમૃતાનો ભાગ કેટલો છે? 1/2. કેટલા રૂપિયા આપને મળશે? 89,700 ગુણ્યા 1/2 કરશું એટલે આપને મળશે 44,850 રૂપિયા. આ કોનો નફો મળ્યો આપને? અમૃતાના. આપણે અમૃતાના ભાગનો નફો ગોતવાનો હતો તો કે ના, આપણે શું ગોતવાનું હતું? અમૃતાને મળતી કુલ રકમ. જો આપને બે રકમ મળી છે, એક અમૃતાનું કમિશન મળ્યું છે અને એક અમૃતાના ભાગનો નફો મળ્યો છે. અમૃતાને કુલ કેટલી રકમ મળશે? અમૃતાને મળતી કુલ રકમ બરાબર અમૃતાના ભાગનું કમિશન પ્લસ અમૃતાનો નફો. ચાલો, અમૃતાને કમિશન કેટલું મળ્યું હતું? 71,76 એટલે 7,176. અમૃતાને નફો કેટલો મળ્યો? 44,850. આ બંનેનો આપણે સરવાળો કરશો એટલે આપણે જવાબ મળશે 52,026 રૂપિયા. એ અમૃતાને મળતી કુલ રકમ. ચલો, આપણો આ દાખલાનો જવાબ આવી ગયો. 3 માર્કમાં વિદ્યાર્થી મિત્રો આ દાખલાઓ પૂછાય છે. હવે આપણે કમિશનનો પહેલી રીતનો દાખલો ગણ્યો કે મેં તમને પહેલાં કીધું હતું કમિશનમાં 2 રીત છે. એક પેઢીનો નફો આપેલો હોય અને બીજી રીત હતી ભાગીદારના ભાગનો નફો આપેલો હોય. તો આ આપણે કમિશનનો જે પહેલો દાખલો છે એવો જ દાખલો તમારું ઉદાહરણ 2માં આપેલો હશે. એ તમે આ દાખલો ગણ્યા પછી ઉદાહરણ 2 ગણશો અને પછી અત્યારે જ આપણે હમણાં બીજી જે રીત છે કમિશનમાં ભાગીદારના ભાગના નફાની એની શરૂઆત કરીએ છીએ. તમે લોકો પહેલાં દાખલો લખી લ્યો સ્ટોપ કરીને, પછી ઉદાહરણ બીજું ગણી લ્યો અને પછી તમે આ વિડીયો આગળ જોજો. ચલો વિદ્યાર્થી મિત્રો, તમે હવે જે ઉદાહરણ 2 છે એ ગણી લીધું હશે.
હવે આપણે કમિશનના રીતનું બીજી ભાગીદારના ભાગનો નફો છે દાખલામાં આપેલો હોય ત્યારે તો હું જરાક રકમ વાંચું છું, તમે જોજો અહીંયા. વિસ્મય, અભિજીત અને કૃણાલ 3:2:4 પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. નફા નુકસાનનું પ્રમાણ આપણે દાખલામાં આપી દીધું છે. શું છે? 3:2:4. આગળ વાંચું છું. મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફાના 10% કમિશન આપવાનું છે. ચાલો, ભાગીદારને કોઈને કમિશન નથી આપવાનું. આપણે કમિશન કોને આપવાનું છે? મેનેજરને. અભિજીતના ભાગે 30,000 નફો આવે છે તો મેનેજરના કમિશનની ગણતરી કરો. અભિજીતના ભાગનો નફો આપ્યો એટલે ભાગીદારના ભાગનો આપ્યો કે નહીં? હવે આપણે કમિશન તો શેના ઉપર આપવાનું હોય? કાં વેચેલી પાત્ર નફા ઉપર આપવાનું, કાં પેઢીના નફા ઉપર આપવાનું હોય. પણ જો આપણને વેચણી પાત્ર નફો છે મળી જાય, કઈ રીતે મળે? તો કે જો વિસ્મયનો ભાગ 3 છે, અભિજીતનો ભાગ 2 છે, કૃણાલનો ભાગ 4 છે અને નફો આપણે કેનો આપ્યો છે? અભિજીતનો. 2 ભાગે નફો આપેલો છે એનો 30,000. કુલ ભાગ કેટલા હોય? હંમેશા 1 હોય. કેટલો હોય? 1 હોય. તો અહીંયા 2 મિનિટ જોજો વિદ્યાર્થી મિત્રો. નફા નુકસાનનું પ્રમાણ લખું છું. વિસ્મય, અભિજીત અને કૃણાલ એનું નફા નુકસાનનું પ્રમાણ 3:2:4. આ બધાનો આપણે સરવાળો કરીએ તો કેટલો થશે? 3 ને 2 5 ને 4 9. થાય કે ન થાય વિદ્યાર્થી મિત્રો? આપણે કોનો નફો ગોતવાનો છે? વેચણી પાત્ર, પેઢીનો વેચણી પાત્ર નફો આપ્યો છે. કોનો? ખાલી આપને અભિજીતનો. આમ સામાન્ય રીતે જોવું ને તમે તોય તમને જવાબ મળી જશે. 2 મિનિટ અહીંયા જોજો ખાલી. અભિજીતનો નફો કેટલો? ભાગ કેટલો? 2. એને નફો કેટલો મળ્યો? 30,000. તો તમે ખાલી વિચારો જ કૃણાલને કેટલો નફો મળ્યો હોય? 2 ભાગ હોય તો 30,000 મળે, તો 4 ભાગ હોય તો કેટલો મળ્યો હોય? 60,000 મળ્યો હોય કે ન મળ્યો હોય? હજી વિચારો. 2 ભાગ હોય ત્યારે 30,000 નફો મળે, તો 3 ભાગ હોય ત્યારે 45,000 ન મળે. કારણ કે 2 ભાગે 30 એટલે 1 ભાગનું 15,000 હોય ને, તો આનો 3 ભાગ છે. કેટલા થઈ જાય? 45,000 થઈ જાય. હવે આ બધીનો તમે સરવાળો કરી લ્યો એટલે તમારે આવશે 1,35,000. આ વેચણી પાત્ર નફો મળશે. કયો નફો મળશે? વેચણી પાત્ર. હવે આ તો આમ સામાન્ય બુદ્ધિની વાત છે, પણ આપણે ગણતરી કરીને લખવું હોય તો અહીંયા જુઓ. 3 ને 2 5 ને 4 9 આવશે બધાના છેદમાં. ચાલો, હું આના આગળના દાખલામાં જ્યારે અમૃતાના ભાગનો નફો ગણતા હતા ત્યારે આપણે કાંઈક સૂત્ર એવું લખ્યું હતું કે ભાગીદારના ભાગનો નફો ગુણ્યા વેચણી પાત્ર નફો છે ગુણ્યા નફા નુકસાનનું પ્રમાણ. અહીંયા જુઓ, અભિજીતના ભાગનો નફો બરાબર વહેંચણી પાત્ર નફો ગુણ્યા નફા નુકસાનનું પ્રમાણ. અભિજીતના ભાગનો નફો આપણે આપી દીધો છે. કેટલો આપ્યો છે? 30,000. વહેંચણી પાત્ર નફો આપણે આપેલો નથી અને એનું નફા નુકસાનનું પ્રમાણમાં અભિજીતનો ભાગ કેટલો છે? 2/9. હવે આ સૂત્ર ઉપરથી આપણે વેચેલી પાત્ર નફો ગોતવો છે. 9 અહીંયા ભાગાકારમાં છે, સામેની બાજુ આવશે તો ગુણાકારમાં જશે. 2 ગુણાકારમાં છે, સામેની બાજુ આવશે તો ભાગાકારમાં જશે. તો હું આવી રીતે લખી શકું, વેચણી પાત્ર નફો બરાબર 30,000 ગુણ્યા 9/2. તમે આનો ગુણાકાર ભાગાકાર કરશો 2,70,000 ના છેદમાં 2 1,35,000. ઓલી રીતે આપણે હમણાં ગણતરી કરી હતી તોય કેટલા આવ્યા હતા? 1,35,000. ચાલો, વેચણી પાત્ર નફો આપને મળી ગયો છે. હવે આપણે શું ગોતવાનું છે? મેનેજરના કમિશનને. ચાલો, મેનેજરનું કમિશન ગોતવું હોય આપણે અને વેચણી પાત્ર નફો આપ્યો હોય, મેનેજરનું કમિશન બરાબર વહેંચણી પાત્ર નફો ગુણ્યા કમિશન ના છેદમાં
સો ચાલો વહેંચણી પાત્ર નફો કેટલો મળ્યો 1,35,000. એનો કમિશનનો દર કેટલા ટકા હતો 10%. છેદમાં 100. તો શું જવાબ મળશે આપને 13,500. શું મળ્યું આપને મેનેજરનું કમિશન. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે બે કમિશનની જે દાખલા આવે છે એની આપણે ગણતરી કરી બે રીતના. એક રીતમાં પેઢીનો નફો આપેલો હોય અને એક રીતમાં ભાગીદારના ભાગનો નફો આપેલો હોય. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે બે જે કમિશનની રીત ગણી છે એ બોર્ડમાં પૂછાય એવી છે. થોડુંક એની પ્રેક્ટિસ કરજો ઘરે એક વખત અને પછી તમે છે એ આપણે આગળના જ્યારે વિડીયો લેક્ચર હોય ત્યારે નવી જે રીત છે ત્યાં સુધીમાં તમારે એ દાખલાઓ કમિશનના જેટલા બોર્ડમાં પૂછાય એટલા તમારો કોઈ પ્રશ્ન ન રહે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો આ દાખલાઓની પ્રેક્ટિસ કરજો અને આ દાખલો પણ તમે અત્યારે પુશ કરી વિડીયો અને જોઈ લેજો. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.